આ યુટ્યુબ ચેનલને મારા ખૂબ ખૂબ અભિનંદન. ભાઈ શ્રી પ્રદીપભાઈને મારા ખૂબ ખૂબ અભિનંદન, તેમજ તેમાં સહકાર્ય અને કાર્ય કરનાર સર્વે વ્યક્તિઓને મારા ખૂબ ખૂબ અભિનંદન. આ સાહિત્યની અહીંયા ખૂબ ખૂબ સેવા કરવામાં આવે છે અને એ સાહિત્ય સરિતામાં હું કેટલાક સમયથી એમાં નિર્ણાયક તરીકે કામ કરું છું. તેઓની આ પાઠશાળાને હું અભિનંદન આપીશ, તેમજ ફરી યુટ્યુબ પર આ પાઠશાળા શરૂ થાય અને બધા જ સભ્યો તેમજ કાર્યકર્તાઓ આમાં સહભાગી થાય એવી મારી ખૂબ ખૂબ મહેચ્છા. પ્રદીપભાઈને ફરી અને સહકાર્યકર્તાઓને મારા ફરી અભિનંદન. જનફરિયાદ અને ન્યૂઝ ઓફ ગાંધીનગરને ફરી મારા અભિનંદન. આ વર્તમાનપત્ર ડેલી રોજનું દૈનિક વર્તમાનપત્ર છે, તે ખૂબ આગળ વધે એવી મારી ઈચ્છા છે. આપ સર્વેને, અંદર રહેલા સર્વે સભ્યોને પણ મારા ખૂબ ખૂબ અભિનંદન.